હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 4 ફેબ્રુઆરીના તમામ અગત્યના કરંટ અફેર. વિડીયો શરૂ કરવો એ પહેલા આપ સૌને રિક્વેસ્ટ છે કે આપણી તમામ સ્ટાર એજ્યુકેશનની જે ઓફિશિયલ નોટિફિકેશન છે એ તમે આપણી ટેલિગ્રામ ચેનલમાંથી પણ મેળવી શકો છો, અથવા આપણી એન્ડ્રોઈડ એપ્લિકેશન પણ છે તો તમે આપણી એન્ડ્રોઈડ એપ્લિકેશન પણ ડાઉનલોડ કરી શકો છો. એન્ડ્રોઈડ એપ્લિકેશનમાં પણ તમને આપણી સ્ટાર એજ્યુકેશનની તમામ ઓફિશિયલ અપડેટ મળતી રહેશે. તો જે લોકો છે બરાબર મારા પેડ યુઝર છે એ મારું પેડ કન્ટેન્ટ છે આ એપ્લિકેશનમાંથી એક્સેસ કરી શકે છે. હાલમાં લેટેસ્ટ આપણે જાન્યુઆરી વીક 4 ની આપણે ઈ મેગેઝિન અપલોડ કરી છે, અને આજના દિવસની અંદર છે તમને સંપૂર્ણ જાન્યુઆરી મહિનાના કરંટ અફેરની ઈ બુક પણ મળી જશે. તેમાં 1 જાન્યુઆરી થી લઈને 31 જાન્યુઆરી સુધીના કરંટ અફેર માત્ર એક જ પીડીએફ ની અંદર કવર થઈ જશે. તો આ પીડીએફ પણ તમને આજના દિવસ સુધીમાં મળી જશે. ઓકે, અને બાકી જાન્યુઆરીની તમામ 4 ટેસ્ટ છે અત્યારે અપલોડ થઈ ચૂકી છે, તો તમે ટેસ્ટ પણ આપી શકો છો. ઓકે, તો જે લોકો પેડ યુઝર છે એના માટે આ કન્ટેન્ટ છે. ઓકે, શરૂ કરીએ હવે આજનો વિડીયો 4 ફેબ્રુઆરીના કરંટ અફેર. બીજી એક વસ્તુ, આજના દિવસની અંદર એપ્લિકેશનમાં બજેટનો વિડીયો આપણે પબ્લિશ કરશું. તો બજેટનો જે વિડીયો છે બરાબર, મારે ઘણો સમય લાગેલો છે બજેટમાં જે એકદમ કહેવાય ને કે ટુ ધ પોઈન્ટ પરીક્ષાલક્ષી મુદ્દાઓ જ આપણે ચર્ચા કરવાના છીએ. બરાબર, તો કોઈ પણ વધારાનું કન્ટેન્ટ એમાં જે તમારી પરીક્ષા માટે કામનું ન હોય એ બધું શોર્ટ આઉટ કરવામાં મને લગભગ 2 દિવસનો સમય લાગેલો. બરાબર, તો એ વિડીયો હું મારા માત્ર પેઇડ યુઝર માટે જ રાખીશ, જેમને પણ ઈચ્છા છે મારી પાસે સ્ટડી કરવાની. બરાબર, કરંટ અફેરનો કોર્સ લઈને તમે સ્ટડી કરી શકો છો. ટૂંકા ગાળામાં તમારી એક્ઝામ આવતી હોય તો મેં 2 કોર્સ રાખેલા છે. એકમાં 299 પ્રાઇસ છે જેની વેલિડિટી 3 મહિનાની રહેશે. એમાં તમે ઓગસ્ટ 2022 સુધીના કરંટ અફેર એક્સેસ કરી શકશો જૂના. બરાબર, ટેસ્ટ પણ ઓગસ્ટ 2022 સુધીની એક્સેસ થશે. અને બાકી જે લોંગ ટર્મ પ્રિપેરેશનનો ગોલ છે જેમનો, તો 1 વર્ષની વેલિડિટી વાળો એક કોર્સ છે. બરાબર, જેની પ્રાઇસ અત્યારે 599 રૂપીસ છે. બરાબર, આ બંને પ્રાઇસ 28મી ફેબ્રુઆરી સુધી વેલિડ રહેશે. 28મી ફેબ્રુઆરી પછી તમને આમાં વધારો જોવા મળશે. તો જેમને પણ જોડાવાની ઈચ્છા છે બરાબર, 599 રૂપીસનો કરંટ અફેરનો કોર્સ છે એમાં જોડાઈ શકે છે. બરાબર, ડેઈલી કરંટ અફેર યુટ્યુબમાં પણ ફ્રીમાં મૂકું છું, પણ હવે પછીના જે એક્સ્ટ્રા વિડીયો હશે બરાબર એ બધા આપણી એપ્લિકેશનમાં હું પબ્લિશ કરીશ. જેમ કે ક્યાંક અગત્યના યુદ્ધ અભ્યાસનો શોર્ટ આઉટ વાળો વિડીયો હોય, બરાબર, માની લો કે ગુજરાતના સ્પેશિયલ કરંટ અફેરનો વિડીયો હોય, તો એ બધું કન્ટેન્ટ હવે હું એપ્લિકેશન પૂરતું જ સીમિત રાખવાનો છું. બરાબર, એ વિડીયો છે હું યુટ્યુબમાં પબ્લિશ નથી કરવાનો. તો જેમને પણ ઈચ્છા છે બરાબર જોડાઈ શકે છે આપણા કરંટ અફેરના કોર્સમાં. ક્લિયર? શરૂ કરીએ આજનો વિડીયો. હાલમાં જ કયા રાજ્યએ ફેબ્રુઆરી 2023માં રાજ્યની નવી રાજધાની છે એને વિશાખાપટ્ટનમ બનાવવા માટેનો પ્રસ્તાવ મૂક્યો છે? તો રાજ્યની નવી રાજધાની વિશાખાપટ્ટનમ બનશે એટલે આપણને ખબર જ હોય કે વિશાખાપટ્ટનમ કયા રાજ્યની વાત થતી હોય, તો આપણને આન્સર કદાચ ક્વેશ્ચન થોડોક વધારે પડતો ઈઝી છે મારા ખ્યાલથી, તો ઓપ્શન સી આપણો આન્સર થશે, આંધ્રપ્રદેશ. બરાબર, તમને ક્વેશ્ચનમાં એમ પૂછાયેલું હોય કે ભાઈ આ આંધ્રપ્રદેશ નીચેનામાંથી કયા નામથી પણ પ્રખ્યાત છે, બરાબર, તો ત્યાં આપણને થોડુંક વિચારવા જેવું થઈ જાય. તો આંધ્રપ્રદેશ છે એ સિટી ઓફ ડેસ્ટિની તરીકે પણ ઓળખાય છે અને જેવેલ ઓફ ઈસ્ટ કોસ્ટ તરીકે પણ ઓળખાય છે. સિટી ઓફ ડેસ્ટિની અને જેવેલ ઓફ ઈસ્ટ કોસ્ટ એનો મિનિંગ થાય પૂર્વી કિનારાનું રત્ન અથવા તો પૂર્વીય કિનારાનું રત્ન. ઓકે, તો આ નામથી પણ આંધ્રપ્રદેશ પ્રખ્યાત છે. આંધ્રપ્રદેશની સોરી, વિશાખાપટ્ટનમ, મિસ્ટેક અગેન. તો વિશાખાપટ્ટનમ છે એ સિટી ઓફ ડેસ્ટિની તરીકે અને જેવેલ ઓફ ઈસ્ટ કોસ્ટ તરીકે પણ પ્રખ્યાત છે. ઓકે, બાકી અગાઉ આંધ્રપ્રદેશે એક પ્રસ્તાવ મૂક્યો તો યાદ હોય તો 1 વર્ષ જેવું થઈ ગયું છે. 3 રાજ્યની અંદર 3 રાજધાની બનાવવાનો પ્રસ્તાવ આંધ્રપ્રદેશે રાખ્યો હતો. બરાબર, જેમાં અમરાવતી, વિશાખાપટ્ટનમ અને કુર્નૂલ આ ત્રણેયનો સમાવેશ થતો હતો. બરાબર, પણ થયું શું કે 3 રાજ્યને રાજધાની બનાવવાનો જે પ્રસ્તાવ છે ત્યાંની હાઈકોર્ટે છે બરાબર આ પ્રસ્તાવને નામંજૂર કરી દીધો. બરાબર, તો આ પ્રસ્તાવ છે બરાબર પ્રસ્તાવ પૂરતો જ રહી ગયો. 3 રાજ્યની 3 રાજધાની બનાવવાનો જે પ્રસ્તાવ છે બરાબર એ હાઈકોર્ટે નામંજૂર કર્યો. તો આંધ્રપ્રદેશની વાત આવી છે, ત્યાંના મુખ્યમંત્રીને યાદ રાખી લેશું, જગનમોહન રેડ્ડી મુખ્યમંત્રી છે અને રાજ્યપાલ કોણ છે? વિશ્વભૂષણ હરિચંદન. એ પણ આપણે યાદ રાખવાનું છે. ચલો, એના પછીનો બહુ જ અગત્યનો ક્વેશ્ચન. હાલમાં જ અશ્વિની વૈષ્ણવ દ્વારા જાહેર કરવામાં આવેલી માહિતી પ્રમાણે દેશને સૌપ્રથમ હાઇડ્રોજન ફ્યુઅલ સેલથી ચાલતી ટ્રેન કયા સમયગાળા સુધીમાં મળી જશે?
તો તમારી સામે ક્વેશ્ચન છે અને આનો આન્સર થશે ડિસેમ્બર 2023. આ વર્ષના અંત સુધીમાં આપણને હાઇડ્રોજન ફ્યુઅલ સેલથી ચાલતી ટ્રેન મળી જશે. ક્લિયર? ઇલેક્ટ્રિક ટ્રેન આવી જવાની છે, બરાબર, હાઇડ્રોજન ફ્યુઅલ સેલથી જે ચાલતી હશે. હાઇડ્રોજન ફ્યુઅલ સેલથી ચાલતી બસની તો વાત સાંભળી હશે, હવે ટ્રેન પણ આવી જશે. અગત્યની વાત એ છે કે આ ટ્રેન આપણા ભારતમાં જ બનવાની છે, ડિઝાઇનિંગ પણ આપણા ભારતમાં જ થવાનું છે. ઓકે, તો સૌથી પહેલું આનું ટેસ્ટિંગ છે હરિયાણા રાજ્યની અંદર કરશે, બની જશે ત્યારે, અને ત્યાર પછી સમગ્ર ભારતની અંદર આ ટ્રેન ચાલુ થઈ જશે. કુલ અત્યારે 7 થી 8 લોકેશન છે એને ફિક્સ કરવામાં આવી છે. આ ટ્રેન આ 7 થી 8 રૂટ ઉપર ચાલશે અને આ ટ્રેનને નામ આપ્યું છે વંદે મેટ્રો. બરાબર, વંદે ભારત છે એનું એક નાનું વર્ઝન કહી શકાય, વંદે મેટ્રો. અને આપણને ખબર છે આ વખતે બજેટની અંદર આ જે આપણું રેલવે મંત્રાલય છે, બરાબર, તો રેલવેને આપણે અત્યાર સુધીનું સૌથી હાઈએસ્ટ બજેટ આપ્યું છે, બરાબર. તો એપ્રોક્સિમેટલી આની અંદર જે હાઈક જોવા મળ્યું છે, બરાબર, એ લગભગ મારા ખ્યાલથી 75% જેટલું છે. કેટલું છે? 75% જેટલું છે. તો રેલવે મંત્રી આપણા કોણ છે? અશ્વિની વૈષ્ણવ છે, એમને યાદ રાખીશું. ઓકે, બાકી અશ્વિની વૈષ્ણવે આ જાહેરાત કરી છે કે સૌ પ્રથમ હાઇડ્રોજન ફ્યુઅલ સેલથી ચાલતી જે ટ્રેન છે, બરાબર, ડિસેમ્બર 2023 સુધીમાં આપણને મળી જશે, બરાબર. અને ભારત એવો ચોથો દેશ બની જશે ફ્રાન્સ, જર્મની ને ચીન બાદ કે જે આ હાઇડ્રોજન ફ્યુઅલ સેલથી ચાલતી બસ ચલાવશે પોતાના દેશની અંદર. તો ભારતીય રેલવે છે હરિયાળી ક્રાંતિ લાવવા જઈ રહી છે. 8 હેરિટેજ રૂટ ઉપર છે આ ટ્રેન ચાલશે, ઇલેક્ટ્રિક ટ્રેનો. આમાં અત્યારે ટ્રેનના જે લોકેશન છે એ પણ ડિક્લેર કરી દીધા છે, બરાબર, અશ્વિની વૈષ્ણવે. જેમ કે કાલકા સિમલા રેલવે છે ત્યાં ચાલશે, નીલગિરી માઉન્ટ રેલવેમાં ચાલશે, દાર્જિલિંગ હિલ્સમાં ચાલશે, કાંગડા રેલવે ઉપર ચાલશે, બરાબર. આ બધા એના રૂટ છે ડિક્લેર કર્યા છે. જસ્ટ તમારી જાણ માટે છે, આમાંથી મારા ખ્યાલથી ક્વેશ્ચન નીકળે એવું મને નથી લાગતું. ઓકે, તો તમારી જાણ માટે છે, તમારે રીડ કરી લેવાના. એક વખત રીડ કરેલું હોય તો આપણને આઈડિયા રહે. ઓકે, બાકી આ જે ટ્રેન છે એનું મેન્યુફેક્ચરિંગ અને ડિઝાઇન ભારતની અંદર જ થવાનું છે, અને આ ટ્રેન છે વંદે મેટ્રોના નામથી ઓળખાશે ભારતની અંદર. ક્લિયર? તો હેરિટેજ રૂટનો આંકડો યાદ રાખજો કે કુલ અત્યારે 8 હેરિટેજ રૂટ પર છે આ ટ્રેન ચાલવાની છે, બરાબર. આંકડો પૂછી શકે કે કેટલા હેરિટેજ રૂટ પર આ વંદે મેટ્રો ટ્રેન ચાલશે, અથવા તો આ નવી હાઇડ્રોજન ફ્યુઅલ સેલથી ચાલતી જે ટ્રેન છે, બરાબર, એને નામ શું આપ્યું છે એવું પણ પૂછે. તો વંદે મેટ્રો આપી શકે, વંદે ઇલેક્ટ્રિક ટ્રેન આપી શકે, આવા બધા ઓપ્શન સેટ કરી શકે. ઓકે, તો આપણે ખાલી આ નામ યાદ રાખીશું, વંદે મેટ્રો નામ આપશે આને. ક્લિયર? ચલો, એના પછીનો ક્વેશ્ચન છે આપણી સામે સ્ક્રીન પર આવી ગયો છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે કેન્દ્રીય બજેટ 2023માં મહિલા સન્માન બચત પત્ર શરૂ કરવા અંગે જાહેરાત કરવામાં આવી છે, જેના અંતર્ગત મહિલા અથવા તો દીકરીના નામથી મહત્તમ કેટલા રૂપિયા સુધીની ડિપોઝિટ કરી શકાશે. બજેટની અંદર એનાઉન્સમેન્ટ કરી છે કે એક નવી સ્મોલ સેવિંગ સ્કીમ શરૂ થશે, અને આ નવી સ્મોલ સેવિંગ સ્કીમ છે, બરાબર, એની અંતર્ગત તમે કેટલા રૂપિયાની મેક્સિમમ ડિપોઝિટ કરી શકશો. સ્મોલ સેવિંગ સ્કીમનું નામ છે મહિલા સન્માન બચત પત્ર. તો આના અંતર્ગત મહત્તમ ડિપોઝિટ થશે 2 લાખની. 2 લાખથી વધારે તમે જમા નહીં કરાવી શકો આની અંદર, તો ઓપ્શન સી આપણો આન્સર થશે. તો હાલમાં જ છે આ બજેટની અંદર છે જાહેરાત કરવામાં આવી હતી મહિલા સન્માન બચત પત્ર અથવા તો પ્રમાણપત્રની. તો એના અંતર્ગત મેક્સિમમ 2 લાખ સુધીની ડિપોઝિટ જમા કરાવી શકાશે. વ્યાજ દર કેટલો હશે? તો કે 7.5%. અત્યારે બેંકમાં અને પીપીએફ એકાઉન્ટની અંદર પણ આપણને 7.5%નો વ્યાજ દર મળતો નથી, યાદ રાખજો. તો આ 7.5%ના વ્યાજ દર આની અંદર મળશે, અને આનો મેચ્યોરિટી પીરિયડ કેટલો હશે? માત્ર 2 વર્ષનો. 2 વર્ષના નાના સમયગાળા માટે આપણને આ મળશે, બરાબર. અને જેની મેક્સિમમ ડિપોઝિટ મર્યાદા કેટલી છે? તો કે 2 લાખ. ઓકે, તો 2 લાખ સુધી તમે જમા કરાવી શકો છો. મેક્સિમમ એટલું કરાવી શકો, એનાથી ઓછું તો કરાવી શકો. ઓકે, પણ હવે આનાથી વધારે ના કરાવી શકો. બાકી થોડું ઘણું આના રિલેટેડ થોડાક હું તમને ફેરફાર થયા છે બજેટની અંદર એ કહી દઉં. જેમ કે વરિષ્ઠ નાગરિક બચત ખાતું છે, તો એની મહત્તમ ડિપોઝિટની સીમા અત્યારે પહેલા હતી 15 લાખ રૂપિયા, વધારીને કરી દીધી છે હવે 30 લાખ રૂપિયા. ફરી એક વખત કહું છું, વરિષ્ઠ નાગરિક બચત ખાતા યોજના મહત્તમ ડિપોઝિટ સીમા 5 લાખ હતી, વધારીને 15 લાખ હતી, અને વધારીને કેટલી કરી? તો કે 30 લાખ સુધી કરી. પછી એક માસિક બચત ખાતા યોજના હતી. ઓકે, તેમાં સિંગલ ડિપોઝિટની જે મર્યાદા હતી, બરાબર, એ હતી 4.5 લાખ રૂપિયા, 4.5 લાખ રૂપિયા હતી, અને એને વધારી 9 લાખ કરી સિંગલ ડિપોઝિટ હોય તો. અને બાકી જે સોરી, હા, એને વધારી 9 લાખ કરી, અને
જે 9 લાખ રૂપિયા વાળી જે ડિપોઝિટ હતી બરાબર જોઈન્ટ ખાતા માટે, જોઈન્ટ ખાતામાં મેક્સિમમ તમે માસિક આવક ખાતા યોજના છે જે પોસ્ટની છે, તો એમાં જોઈન્ટ ખાતું હોય બરાબર, તો તમે 9 લાખ રૂપિયા જમા કરાવી શકતા હતા, એને વધારીને કેટલી કરી દો કે 15 લાખ રૂપિયા. સિંગલ ખાતું હોય તો 4.5 હતી, વધારીને 9 કરી બરાબર, અને જોઈન્ટ ખાતું હોય તો 9 લાખ હતી, એને વધારીને કેટલી કરી તો કે 15. ક્લિયર? તો આટલું આમાંથી યાદ રાખવાનું થાય બરાબર. બજેટના થોડા પોઈન્ટ આપણે ધીમે ધીમે ડિસ્કસ કરીએ છીએ, બાકી આખું બજેટ મેં એપ્લિકેશનમાં ડિસ્કસ કરેલું છે, જેમને ઈચ્છા છે કોર્સ લઈ શકે છે બરાબર. ચલો નેક્સ્ટ ક્વેશ્ચન, હાલમાં જ મેડ્રિડ ઇન્ટરનેશનલ બુક ફેર 2025માં નીચેનામાંથી કયો દેશ થીમ કન્ટ્રી તરીકે પસંદ કરવામાં આવેલો છે? તો મેડ્રિડ ઇન્ટરનેશનલ બુક ફેર છે, હાલમાં જ કરાર થયા છે 2025નો જે મેડ્રિડ ઇન્ટરનેશનલ બુક ફેર છે બરાબર, એમાં થીમ કન્ટ્રી તરીકે આપણા દેશ ભારતને પસંદ કરેલો છે. તો ઓપ્શન બી અહીંયા આપણો આન્સર થશે. હાલમાં જ આ મેડ્રિડ ઇન્ટરનેશનલ બુક ફેર છે એમાં ભારતને એઝ અ થીમ કન્ટ્રી સિલેક્ટ કર્યું છે બરાબર, અને આનું આયોજન થવાનું છે સ્પેનમાં. ઓકે, તો સ્પેનની અંદર સ્પેનના મેડ્રિડમાં આ બુક ફેરનું આયોજન થશે, મેડ્રિડ ઇન્ટરનેશનલ બુક ફેર. ઓકે, અને બીજું પણ એક આપણે સ્પેને તો આપણને આમંત્રિત કરેલું છે, આપણે પણ સ્પેનને આમંત્રિત કરેલું છે 2025માં. 2025માં આપણા ભારતની અંદર ભારત કોલકાતા ઇન્ટરનેશનલ બુક ફેર થશે, એમાં આપણે સ્પેનને થીમ કન્ટ્રી તરીકે રાખવાના છીએ. તો બંને અરસપરસ એકબીજાને થીમ કન્ટ્રી રાખશે. ઓકે, અને બાકી આની જે મેડ્રિડ ઇન્ટરનેશનલ બુક ફેર છે એની 2025ના રોજ કેટલામી આવૃત્તિ હશે તો કે 46મી આવૃત્તિ હશે, જેમાં ભારત થીમ કન્ટ્રી બનશે. અને આ મેડ્રિડ ઇન્ટરનેશનલ બુક ફેરની શરૂઆત થઈ 1953માં. ક્લિયર? એટલું 1953 નહીં, 1993માં. ઓકે, તો 1993માં આની શરૂઆત થયેલી. ઓકે, ચલો નેક્સ્ટ ક્વેશ્ચન, હાલમાં જ વર્લ્ડ ઇન્ટરફેથ હાર્મની વીક છે, આની ઉજવણી ક્યારે થઈ હતી? વર્લ્ડ ઇન્ટરફેથ હાર્મની વીક છે, આની ઉજવણી 1 થી 7 ફેબ્રુઆરીનો પહેલો સપ્તાહ એને વર્લ્ડ ઇન્ટરફેથ હાર્મની વીક તરીકે ઉજવાય છે. ઓપ્શન એ આપણો આન્સર થશે. હાલમાં જ 1 થી 7 ફેબ્રુઆરીમાં આની ઉજવણી થઈ. સૌપ્રથમ વખત આ વીક છે એ 2007માં ઉજવવામાં આવેલું હતું. આની થીમ છે બરાબર એ સંયુક્ત રાષ્ટ્રની વેબસાઇટમાંથી લીધેલી છે. ઓકે, તો આ થીમ છે 2023ની હાર્મોની ઇન વર્લ્ડ ઇન ક્રાઇસિસ. હાર્મોની ઇન અ વર્લ્ડ ઇન ક્રાઇસિસ આ એની આ વર્ષની થીમ છે બરાબર. તો થીમ પણ આપણે યાદ રાખીશું. બાકી વર્લ્ડ હાર્મની વીક છે સંસ્કૃતિ, શાંતિ અને અહિંસાને પ્રોત્સાહિત કરવા માટે કલ્પના કરાયેલા સૌપ્રથમ વખત 2010માં સંયુક્ત રાષ્ટ્રના જોર્ડનના રાજા અબ્દુલ્લા II દ્વારા પ્રસ્તાવિત કરવામાં આવેલી હતી. તો એમણે ગ્લોબલ લેવલે આની ઉજવણી માટેનો પ્રસ્તાવ મૂકેલો હતો જોર્ડનના રાજાએ. ફેબ્રુઆરી મહિનાનો સૌથી પહેલો સપ્તાહ છે દર વર્ષે એને વર્લ્ડ ઇન્ટરફેથ હાર્મોની વીક તરીકે ઉજવવામાં આવે છે. તો 2007માં આની શરૂઆત થઈ હતી, હાલમાં પણ આપણે આને ઉજવીએ છીએ. વિશ્વ કેન્સર દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવેલી હતી? વિશ્વ કેન્સર દિવસની ઉજવણી આજે 4 ફેબ્રુઆરી આજે છે વિશ્વ કેન્સર દિવસ. ઓપ્શન બી આપણો આન્સર થશે. 4 ફેબ્રુઆરી 2023ના રોજ વિશ્વ કેન્સર દિવસ ઉજવાય છે. સૌથી પહેલી વખત વિશ્વ કેન્સર દિવસની શરૂઆત કરી હતી યુઆઈસીસીએ. યુઆઈસીસી નું પૂરું નામ પૂછી શકે તમને, યુનિયન ફોર ઇન્ટરનેશનલ કેન્સર કંટ્રોલ. ઓકે, તો એમના દ્વારા ઉજવણી કરવામાં આવી હતી સૌથી પહેલી વખત. 1993માં જ આમણે પણ કરી હતી, તો એ પણ યાદ રાખવાનું છે. અને 2023ની થીમ છે ક્લોઝ ધ કેર ગેપ. 2023 માટે પણ આ જ રહેવાની છે, 2024 સુધી આ જ થીમ રહેવાની છે. વર્લ્ડ કેન્સર દિવસની થીમ છે 2022 થી 2024 સુધી આ જ રાખવામાં આવી છે બરાબર. તો આ 3 વર્ષ માટે ક્લોઝ ધ કેર ગેપ આ થીમ રહેવાની છે. નેક્સ્ટ યર 2024માં પણ આ જ થીમ રહેશે, ક્લોઝ ધ કેર ગેપ. ક્લિયર? બાકી રાષ્ટ્રીય કેન્સર જાગૃતતા દિવસ કે તો એ 7મી નવેમ્બરે ઉજવીએ છીએ આપણે, અને સૌથી પહેલી વખત એ આપણે 2014માં ઉજવ્યું હતું, 2014. ક્લિયર? એટલું. હાલમાં જ આસામ રાજ્યના નવા ડીજીપી કોને બનાવવામાં આવેલા છે? આસામ રાજ્યની અંદર નવા ડીજીપી બન્યા છે. એક ગુજરાતમાં પણ બન્યા છે નવા ડીજીપી. કોણ બન્યા છે? વિકાસ સહાય. વિકાસ સહાય ગુજરાતના નવા ડીજીપી બન્યા છે. આશીષ ભાટિયાનું એમને સ્થાન લઈ લીધું છે. બાકી આસામમાં બન્યા છે જ્ઞાનેન્દ્ર પ્રતાપ સિંહ.
ઓપ્શન સી આપણો આન્સર બનશે આસામની અંદર જ્ઞાનેન્દ્ર પ્રસાદ સિંહ આ છે બરાબર આસામના નવા ડીજીપી બનેલા છે અને ગુજરાતમાં વિકાસ સાય નવા ડીજીપી બન્યા છે અને બાકી ગુજરાતમાં નવા મુખ્ય સચિવ પણ બન્યા છે રાજકુમાર આ બધા અગત્યના પોઈન્ટ છે એટલે રિવાઇઝ કરાવું છું બાકી એક ડીજીપી આઈજીપી કોન્ફરન્સ પણ થયેલી છે 57મી હતી જેનું ઉદ્ઘાટન નવી દિલ્હીમાં કરેલું ગૃહમંત્રી અમિત શાહે બરાબર અને આ જે ડીજીપી આઈજીપી કોન્ફરન્સ હતી એમાં જ બેસ્ટ પોલીસ સ્ટેશન એવોર્ડ મળ્યો ઓડિશાના અસ્કા પોલીસ સ્ટેશનને બેસ્ટ પોલીસ સ્ટેશન બન્યું બરાબર અને બાકી આસામ પણ એક ન્યૂઝથી ચર્ચામાં છે અત્યારે એક ચિરાઈ મોઈદમ છે બરાબર એને યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટની અંદર નામાંકિત કરવામાં આવેલું છે આ ઉપરાંત તેલંગાણાના જે હોયઝાલાના મંદિરો છે બરાબર એને પણ વર્લ્ડ હેરિટેજ સાઇટની અંદર નામાંકિત કરેલા છે બરાબર તો ચિરાઈ મોઈદમ અને હોયઝાલાના મંદિર બંને વર્લ્ડ હેરિટેજ સાઇટની અંદર નામાંકિત થયા છે બરાબર મળે એ વસ્તુ અલગ છે મળશે તો આપણને નવી વર્લ્ડ હેરિટેજ સાઇટ મળશે પણ અત્યારે તો 40 જ છે અત્યારે ખાલી જે નોમિનેશન લિસ્ટ હોય એમાં આનું નામ ગયેલું છે ક્લિયર વાત કરી લઈએ ક્વિક ન્યૂઝની ક્વિક ન્યૂઝમાં સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં હાલમાં જ યેલો બેન્ડ ડિઝીઝ ચર્ચામાં છે જેનાથી કોરલનું મૃત્યુ થાય છે બરાબર તો આ ઘટના છે કયા દેશમાં બનાવી છે યેલો બેન્ડ ડિઝીઝ જે ચર્ચામાં છે એ થાઈલેન્ડના સમુદ્રની અંદરની બનતી ઘટના છે કોરલનું આનાથી મૃત્યુ થાય છે તો થાઈલેન્ડની ઘટના છે યેલો બેન્ડ ડિઝીઝ ક્યાં ચર્ચામાં છે થાઈલેન્ડમાં છે ભારતના યુનિવર્સલ ઇમ્યુનાઇઝેશન પ્રોગ્રામ એને ડિજિટાઇઝ કરવા માટે ભારત સરકાર દ્વારા નીચેનામાંથી કયું પ્લેટફોર્મ શરૂ કરવામાં આવ્યું છે તો યુનિવર્સલ ઇમ્યુનાઇઝેશન પ્રોગ્રામ છે એને ડિજિટાઇઝ કરવા માટે યુવિન નામનું એક પ્લેટફોર્મ છે એ ભારત સરકારે શરૂ કરેલું છે મહાનદી કોલફિલ્ડ લિમિટેડે નીચેનામાંથી કયા રાજ્યમાં 12,000 કરોડ રૂપિયાનો કોલસા આધારિત પાવર પ્લાન્ટ સ્થાપવાની જાહેરાત કરી છે હમણે ઓડિશા રાજ્યની અંદર આ પાવર પ્લાન્ટ સ્થાપશે જેની કોસ્ટ હશે 12,000 કરોડ હાલમાં જ કઈ કંપનીએ સાયબર સંગીની પ્રોગ્રામ હેઠળ 10,000 મહિલાઓને સાયબર સુરક્ષા તાલીમ આપવા માટે કોમન સર્વિસ સેન્ટર એકેડમી સાથે ભાગીદારી કરી છે આની સાથે ભાગીદારી કરી છે 10,000 મહિલાઓને સાયબર સુરક્ષાની તાલીમ આપશે બરાબર અને આ પ્રોગ્રામનું નામ છે સાયબર સંગીની બરાબર અને ઓપ્પો ઇન્ડિયા સાથે આપણે ભાગીદારી કરી છે હાલમાં જ આવાસ અને શહેરી બાબતોનું મંત્રાલય નીચેનામાંથી કયા શહેરમાં સ્માર્ટ સિટી સીઓ કોન્ફરન્સનું આયોજન કર્યું સ્માર્ટ સિટી સીઓનું કોન્ફરન્સનું આયોજન થયું ગોવાના પણજીમાં બરાબર અને ગોવાની અંદર નવું એરપોર્ટ બન્યું મનોહર ઇન્ટરનેશનલ એરપોર્ટ એ પણ આપણે યાદ રાખશું મોપા ખાતે બનેલું ક્યાં બન્યું મોપામાં બરાબર હાલમાં જ ડેટા અનુસાર નીચેનામાંથી કયા દેશમાં 2020માં ઓર્ગેનિક ખેતી હેઠળના વિસ્તારમાં સૌથી વધુ વધારો જોવા મળે છે તો કયા દેશની અંદર 2020ના ડેટાની વાત કરી છે ઓર્ગેનિક ખેતી હેઠળના વિસ્તારની અંદર સૌથી વધુ વધારો કયા દેશમાં જોવા મળ્યો છે આ જોવા મળ્યો છે આર્જેન્ટિનામાં તો આન્સર આવશે આર્જેન્ટિના હાલમાં જ નીચેનામાંથી કોને હિમાચલ પ્રદેશ હાઈકોર્ટના કાર્યકારી મુખ્ય ન્યાયાધીશ તરીકે નિયુક્ત કરવામાં આવેલા છે તો જસ્ટિસ સબીનાને હિમાચલ પ્રદેશના કાર્યકારી મુખ્ય ન્યાયાધીશ બનાવવામાં આવેલા છે નીચેનામાંથી જઠ્ઠર આંતરીય ચેપ જેનું નામ છે નોરા વાયરસ આના 2 કેસની નોંધણી જોવા મળી છે જઠ્ઠરના અંગને શરીરનું જે જઠ્ઠર હોય છે તો આ જઠ્ઠરને અસર કરતો એક રોગ છે જેનું જે વાયરસથી થાય છે વાયરસનું નામ છે નોરા વાયરસ તો આના 2 કેસ જોવા મળ્યા છે બરાબર અને આ કેરળમાં જોવા મળ્યા છે આન્સર આવશે કેરળના મુખ્યમંત્રી અત્યારે પિનારાઈ વિજયન છે હાલમાં જ કયા રેલવે સ્ટેશનને સૌથી વધુ પ્લેટિનમ રેન્કિંગ સાથે ગ્રીન રેલવે સ્ટેશન પ્રમાણપત્ર આપવામાં આવેલું છે સૌથી વધુ પ્લેટિનમ રેન્કિંગ સાથે ગ્રીન રેલવે સ્ટેશન પ્રમાણપત્ર મળ્યું છે વિશાખાપટ્ટનમ રેલવે સ્ટેશનને આન્સર આવશે વિશાખાપટ્ટનમ બસ તો આ સાથે અહીંયા આપણે 4 ફેબ્રુઆરીનો વિડીયો સમાપ્ત કરીએ મળીએ 5મી ફેબ્રુઆરીના વિડીયોમાં ત્યાં સુધી રજા લઈએ આવજો બાય બાય ગુડ નાઇટ શુભરાત્રી થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન